जय श्री कृष्ण मित्रों, गिल्स किचन गुजराती मां तमारू स्वागत छे। अजे आपणे बनावीशु महाप्रसाद, एटले के खास प्रसाद माटेनो शीरो। शीरो बनावा माटे मैं अही एक नॉनस्टिक पेन गरम करवा मुक्यु छे। तेमा उमेरीशु 3/4 कप जेटलू घी। 3/4 कप एटले के एक कप मां थोड़ुक ओछू, अने जो ग्राम मां मापो तो 240 मिलीग्राम घी थाय छे। घी गरम थाय एटले आपणे तेमां सोजी उमेरीशुं। सोजी एटले के रवो, जे मोटो रवो आवे छे तेनो उपयोग शीरा माटे करवानो छे। जे झीणो रवो आवे छे तेनो उपयोग नथी करवानो। झीणा रवाथी जो तमे शीरो बनावशो तो शीरो थोड़ो चीकणो थाय छे। तो अहीं आपणे मोटो रवो उपयोगमां लेवानो छे। अहीं मैं लीधो छे 1 कप जेटलो रवो। आ 1/2 कपनुं माप छे, जे 2 વાર માપીને આપણે લેવાનું છે। તો અહીં 3/4 કપ ઘીમાં 1 કપ જેટલો રવો ઉમેર્યો છે। હવે આપણે રવાને શેકવાનો છે, અને જ્યાં સુધી રવો સરસ ખીલી ના જાય ત્યાં સુધી આપણે તેને શેકીશું। રવો જેમ જેમ શેકાવા લાગશે તેમ તેમ એકદમ સરસ ફૂલી જશે, અને તેની સુગંધ પણ ખૂબ સરસ આવે છે। તો અહીં આપણે રવાને શેકી લેવાનો છે। ગેસની ફ્લેમ તમારે મીડિયમ ટુ સ્લો રાખવાની છે। બહુ ફાસ્ટ ગેસ ઉપર રવાને શેકવો નહીં તો રવો ખૂબ જલ્દીથી શેકાઈ તો જશે પણ એનો સ્વાદ એટલો સારો નથી આવતો। હવે આપણે અહીં તમે જોઈ શકો છો ધીરે ધીરે રવો શેકાઈ રહ્યો છે, તેમ તેમ ખીલી રહ્યો છે અને એકદમ સરસ ફૂલવા લાગ્યો છે। રવો સરસ શેકાઈ જાય પછી આપણે તેમાં દૂધ ઉમેરીશું। તો દૂધને મેં પહેલેથી જ સાઈડ ઉપર ગરમ કરવા મૂકી દીધું છે। અહીં આપણે જે દૂધનું પ્રમાણ લેવાનું છે તે રવા કરતા 5 ગણું લેવાનું છે। એટલે કે આપણે અહીં 1 કપ રવો લીધો છે તો તેની સામે આપણે 5 કપ જેટલું દૂધ ઉમેરીશું। રવો એકદમ સરસ રીતે ખીલીને ફૂલી ગયો છે, તો હવે આપણે તેમાં ઉમેરવાનું છે બાકીની સામગ્રી। અહીં આપણે રવામાં દ્રાક્ષ ઉમેરીશું। આ સૂકી દ્રાક્ષ છે। દ્રાક્ષ ઉમેર્યા પછી આપણે ફરીથી રવાને શેકી લઈશું અને રવાની સાથે દ્રાક્ષ પણ સરસ રીતે ખીલીને ફૂલી જશે। આ પ્રસાદ તમે કોઈ પણ સુપ પ્રસંગે બનાવી શકો છો। અને હવે આપણે આમાં ઉમેરીશું દૂધ। તો અહીં મેં દૂધ પહેલેથી જ ગરમ કરીને રાખી લીધું હતું, જે આપણે થોડું થોડું કરીને શીરામાં ઉમેરવાનું છે, એટલે કે રવામાં ઉમેરવાનું છે। એક સાથે બધું દૂધ ઉમેરવાનું નથી, અને આ સમયે તમારે થોડું ધ્યાન રાખવાનું છે કેમ કે દૂધ અને રવો બંને ગરમ છે, તો તેના છાંટા તમારા હાથ પર ના લાગે તેનું પણ ધ્યાન રાખવું। અહીં જે આપણે દૂધ લીધું છે તે મલાઈ સાથે ફૂલફેટ દૂધ લીધું છે, જેથી આપણો જે શીરો બનશે એકદમ મલાઈદાર બનશે, એટલે કે માવાદાર બનશે। હવે આપણે તેમાં ઉમેરીએ છીએ ખાંડ। તો અહીં મેં લીધી છે 1/2 કપ જેટલી ખાંડ। તમે તમારા સ્વાદ મુજબ ઓછી વધતી ખાંડ ઉમેરી શકો છો। જો તમારે ખાંડ ના ઉમેરવી હોય તો જે ખડી સાકર આવે છે તેનો ઉપયોગ પણ તમે અહીં કરી શકો છો। ખડી સાકરને અધકચરી વાટી લેવી અને પછી તેને ઉપયોગમાં લેવી। ખાંડ ઉમેર્યા પછી આપણે ફરીથી શીરાને ચલાવી લઈશું। જેમ જેમ ખાંડ ઓગળતી જશે તેમ ખાંડનું પાણી છૂટતું જશે અને જે શીરાનું મિશ્રણ છે તે થોડું ઢીલું પડતું જશે। અહીં આપણે જે કીધું મેં એમ દૂધ 5 ગણું ઉમેરવાનું છે, જેથી શીરો ખૂબ જ સરસ બનશે। ખાંડ ધીરે ધીરે ઓગળવા લાગી છે, એટલે કે તેનું પાણી જે છૂટશે તે પણ સરસ રીતે બળી જશે, અને જે દૂધ આપણે ઉમેર્યું હતું તે પણ સરસ રીતે સોજી પી લેશે અને એકદમ સરસ રીતે ફૂલી જશે। અહીં તમે જોઈ શકો છો શીરો એકદમ સરસ રીતે પેનમાં ફરી રહ્યો છે, એટલે કે આપણો જે શીરો છે એ બિલકુલ ચોંટતો નથી। અહીં ધીરે ધીરે ઘી પણ છૂટવા લાગ્યું છે। શીરો એકદમ સરસ છૂટો થઈ જાય ત્યાં સુધી આપણે તેને શેકવાનો છે। શીરો એકદમ સરસ રીતે શેકાઈ રહ્યો છે અને ઘી પણ છૂટું પડવા લાગ્યું છે। આ સમયે તમારા ઘર તેમજ રસોડામાં ખૂબ જ સરસ સુગંધ પણ આવતી હશે। શીરો સરસ
શેકાઈ જાય પછી આપણે તેમાં ઉમેરવાના છે ડ્રાય ફ્રૂટ જે આપણે પહેલેથી જ ટુકડામાં કાપીને રાખેલા છે। શીરો બનાવતી વખતે થોડી મહેનત ચોક્કસથી પડે છે પણ શીરો ખરેખર ખૂબ સરસ બનશે। તમે અહીં જોઈ શકો છો શીરામાંથી ઘી સરસ રીતે છૂટું પડવા લાગ્યું છે તો હવે આપણે તેમાં બાકીની સામગ્રી ઉમેરીશું। અહીં આપણે ઉમેરીશું એક નાની ચમચી જેટલો એલચી પાવડર। જો તમને પસંદ હોય તો તમે અહીં જાયફળનો પાવડર પણ ઉમેરી શકો છો, તેનાથી પણ સ્વાદ ખૂબ સરસ આવે છે। સાથે તેમાં ઉમેરીશું થોડાક ડ્રાય ફ્રૂટ। તો અહીં હું ઉમેરી રહી છું કાજુના ટુકડા। સાથે ઉમેરીશું થોડીક બદામના ટુકડા। થોડા પિસ્તા ઉમેરીશું જેને મેં પહેલેથી જ અધકચરા વાટી લીધા છે। અહીં તમે જે સૂકો મેવો ઉમેરો તે થોડો ઓછો વધતો તમારે મુજબ ઉમેરી શકો છો। સૂકો મેવો ઉમેર્યા પછી આપણે સરસ રીતે તેને ફરીથી શીરા સાથે મિક્સ કરી લઈશું। તો શીરાને આ રીતે ચલાવી લેવાનો છે। અહીં તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે શીરો તૈયાર થઈ ગયો છે। જો મેં આ રીતે શીરો બનાવશો તો તમારો શીરો પણ એકદમ પરફેક્ટ માપ સાથે બનશે ને ખૂબ જ સ્વાદિષ્ટ બનશે। સરસ રીતે મિક્સ કર્યા પછી અહીં આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે। તો અહીં મેં ગેસ બંધ કરી દીધો છે અને આપણો મહાપ્રસાદ તૈયાર થઈ ગયો છે। અહીં મેં જે પણ સામગ્રીનો ઉપયોગ કર્યો છે તે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી જશે, તો એકવાર ડિસ્ક્રિપ્શન બોક્સ ચોક્કસથી ચેક કરજો। જો તમને આ મહાપ્રસાદની રેસીપી પસંદ આવી હોય તો એકવાર લાઇક અને શેર ચોક્કસથી કરજો। ફરી મળીશું નવી રેસીપી સાથે। આવજો।